હેલો દોસ્તો, તમે યુટ્યુબ પર જોઈ રહ્યા છો વીઆઈપી એડિટિંગ ચેનલ. તો આજે તમે જે આગળનું જે પ્રિવ્યૂ જોયું એવું તમારે વિડીયો બનાવવું હોય તો કઈ રીતે બનાવવું એ હું તમને આજે શીખવીશ. તો એની માટે પહેલાં તો કાઇનમાસ્ટર ખોલી લો. ઠીક છે, મેં કાઇનમાસ્ટર ખોલી લીધું છે. કાઇનમાસ્ટર ખોલ્યા પછી તમારે આ પ્લસના આઇકન છે ત્યાં જવાનું છે. એમાં તમને આ ફ્રેમ રેટ તમને મળી જશે, જેમાં 3 સ્ક્રીન છે, એક આડી છે, ઊભી છે, એ રીતે તમે 3 સ્ક્રીન મળી જશે. તો તમારે જે રીતે વિડીયો બનાવવો હોય એ રીતે તમે બનાવી શકો છો. જેમ કે હું આડું વિડીયો બનાવી રહ્યો છું. ઠીક છે, આડું વિડીયો બનાવવાનું કારણ એટલે કેમ કે આપણે જ્યારે એલઈડીમાં જોઈએ તો ફૂલ સ્ક્રીનમાં આપણને જોવા મળી રહે છે, એટલા માટે હું આડું બનાવી રહ્યો છું. બસ આટલું કર્યા પછી તમે આ મીડિયામાં જાઓ. મીડિયામાં જઈને તમારે એક આ વિડીયો સિલેક્ટ કરી લેવાનું છે. ઠીક છે, આ વિડીયો મેં સિલેક્ટ કરી લીધું છે. બસ આ વિડીયો પર તમે ક્લિક કરો અને આ ક્રોપનું ઓપ્શન છે એમાં જાઓ. ઠીક છે, એમાં બરોબરની નિશાનીમાં જઈને તમારે 2 અંગૂઠા વડે આ જે વિડીયો છે થોડું મોટું કરી લેવાનું છે. ઓકે, આટલું કર્યા પછી લેયરમાં જતા રહો. લેયરમાં જઈને મીડિયામાં જઈ તમારે અહીંયા આગળ પીએનજી ફોટો સિલેક્ટ કરી લેવાનો હશે, જે હું તમને ડિસ્ક્રિપ્શનમાં બધા ફોટા તમને જરૂરથી આપી દઈશ. ઠીક છે, આટલું કર્યા પછી તમારે આ ફોટો અહીંયા લાવીને વ્યવસ્થિત રીતે સેટ કરી દેવાનો છે. આટલો ઓકે. આટલું કર્યા પછી તમારે અહીંયા પાછું લેયરમાં જઈને તમારે એક બીજો ફોટો લેવાનો રહેશે. ઠીક છે, અહીંયા આપણે માતાજીનો ફોટો લઈ લઈશું. આ ફોટો લઈ લીધો છે. બસ આ ફોટો આવી ગયા પછી તમારે આ ફોટાને બેક સાઈડ આપણે લેવાનો છે. તો આને આપણે સેન્ડ બેક કરી દઈશું. ઠીક છે, આ રીતે ફોટો આપણો સેટ થઈ જશે. ઓકે, આટલું આ રીતે બેક સેટ. ઓકે, આ રીતે સેટ કરી દેવાનો છે. આપણે ફોટો થોડો નાનો કરી દઈશું આ રીતે. ઓકે, આટલું કરવાનું છે. પછી આટલું કર્યા પછી ફરીથી લેયરમાં જઈને તમારે બીજો એક ફોટો લેવાનો રહેશે. ઠીક છે, આપણે બીજો એક ફોટો લઈ લઈશું આ રીતે. ઓકે, આ રીતે આપણે ફોટો લઈ લઈશું, એને સેન્ડ બેક કરી દઈશું. ઠીક છે, અને એ ફોટા પર સિલેક્ટ કરીને આપણે બ્લેડ કરી દઈશું. બ્લેડિંગનું ઓપ્શનમાં જઈને આપણે સ્ક્રીન કરી દઈશું. ઠીક છે, આ રીતે. ઓકે, આ ફોટા આપણે આમ સેટ કરી દઈશું. ઓકે, બસ હવે પછી આ ફોટા છે એને તમારે ખેંચી લેવાના છે અહીંથી, જેમ હું કરી રહ્યો છું એવી રીતે ફોટા આપણે અહીંયા ખેંચી લઈશું. દરેક પીએનજી ફોટાને આપણે છેક સુધી જે 1 મિનિટનું વિડીયો બનેલું છે એમાં તમારે ખેંચી લેવાનું છે. હા, આપણે આટલા સુધી ખેંચી લઈશું. ઓકે, આપણે 3 ફોટા અહીંથી ખેંચી લીધા છે. બસ હવે માતાજીના ફોટા પર સિલેક્ટ કરીશું. અહીંયા માતાજીના ફોટા પર સિલેક્ટ કરીને તમારે અહીંયા આગળ જે કીનું ઓપ્શન દેખાય છે એના પર ક્લિક કરીશું. કીનું ઓપ્શન છે ત્યાં ક્લિક કરીશું. પછી આ ફોટાને આપણે ધીરે ધીરે થોડું આ રીતે પાછળ લઈ જઈશું. અહીંયા લાવીને થોડું આગળ વિડીયો લઈશું આટલે સુધી. પછી આ રીતે ધીરે ધીરે માતાજીનો ફોટો પાછળ લઈ જઈશું. થોડું આગળ જઈને ફરીથી ફોટાને થોડું આ બાજુ લઈ જઈશું. પછી પાછું અહીંયા વચ્ચે લાવી દઈશું. વચ્ચે લાવી પછી પાછું અહીંયા લઈ જઈશું. અહીંયા ફોટો આપણે પાછો મૂવ કરીશું. ઠીક છે, આ રીતે આપણે કરવાનું છે. બસ આટલું કર્યા પછી ઓકે, આપણો જે ફોટો છે આ રીતે માતાજીનો ફોટો આપણને હલતો દેખાશે, આ રીતે આગળ પાછળ થતો દેખાશે. બસ એટલું કર્યા પછી તમારે અહીંયા પાછળ જે માતાજીની પાછળ જે ચક્ર છે એ ગોળ ગોળ ફરવું જોઈએ. તો એની માટે તમારે અહીંયા પહેલાં તો ચક્ર પર સિલેક્ટ કરી લેવાનું. પછી ઓવરઓલ એનિમેશનમાં જઈને તમારે જે સ્પ્રિન CCW લખેલું છે એના પર ક્લિક કરી દઈશું એટલે પાછળ જે ચક્ર છે એ ફરતું દેખાશે. ઠીક છે, બસ આટલું કરવાનું છે.
બસ આપણો વિડીયો તૈયાર છે. આટલું કર્યા પછી અહીંયા તમારે આ વિડીયો સેવ કરી લેવાનું છે. અહીંયા જઈને બસ અહીંયા આગળ ક્લિક કરો. અહીંયા ક્લિક કરીને અહીંયા તમે વિડીયો તમારી રીતે તમે લઈ શકો છો. જો હું ફૂલ HD 1080p પણ લઈ શકું છું, 4K પણ છે. તમારે જે રીતે વિડીયો લેવું હોય એ રીતે તમે વિડીયો લઈ શકો છો. અહીંયા આગળ MB પણ બતાવે છે કેટલા MBનું વિડીયો બનેલું છે. ઠીક છે દોસ્તો, આ વિડીયો તમને કેવું લાગ્યું લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા.